ફીડ આપ્યા પછી તમારું બાળક પણ શું તરત પોટી કરે છે? શું આ પ્રોબ્લેમ છે કે સાયન્સ છે? ઘણા મા બાપ આ ફરિયાદ સાથે આવે છે કે સાહેબ જેવું દૂધ પીવડાવ્યું એવું 2 જ મિનિટમાં પોટી કરી લે. આ સાવ નોર્મલ છે. આને કહેવાય ગેસ્ટ્રોકોલિક રિફ્લેક્સ. નાના બાળકોમાં જ્યારે દૂધ પીવડાવો છો ત્યારે સ્ટમકના સેલ્સ એક્ટિવેટ થાય છે કે જેના કારણે ઇન્ટેસ્ટાઇનની હલચલ એટલે કે આંતરડાની હલચલ શરૂ થાય છે અને બાળક પોટી કરી લે છે. આ વસ્તુ એકદમ નોર્મલ છે, આમાં પેનિક થવાની કોઈ જરૂર નથી. જ્યાં સુધી બાળક એક્ટિવ હોય, બાળક રમતું હોય, બાળકનો વજન વધતો હોય અને સ્ટૂલની કન્સિસ્ટન્સી નોર્મલ હોય, કોઈ ચિંતાનો વિષય નથી. પણ જો બાળકની સ્ટૂલની કન્સિસ્ટન્સી બહુ વધારે પ્રમાણમાં વોટરી હોય, બાળકને સ્ટૂલમાં બ્લડ કે મ્યુકસ આવતું હોય કે બાળક સુસ્ત પડી જાય, કચકચ કરે રાખે તો તાત્કાલિક તમારા પીડિયાટ્રિશિયનને બતાવવું જોઈએ. હવે બાળક અમુક વસ્તુ પોતાના સ્માર્ટનેસથી કરતું હોય છે તો પોટી પણ એમાંનો એક ભાગ છે, તો એમાં ગભરાશો નહીં. આ રીલ નવા બનેલા પેરેન્ટ્સને ખાસ શેર કરો.